જોઈએ છે આટલા શોર્ટ કરું નહીં થોડાક લોંગ. આટલા હા, સેમ છે એમાં ને એમાં જ અને ફ્રન્ટ થી શોર્ટ ગમે છે કે લોંગ ફ્રન્ટથી થોડાક શોર્ટ. શોર્ટ અને અહીંયાથી લોંગ ઓકે હાય, મારું નામ દિયા છે. મેં અહીંયા આવીને હેરકટ કરાવ્યું છે. અહીંયા આવીને મને સારો લુક મળ્યો જે મને એક્સપેક્ટેડ પણ નહોતો, એવો કરી આપ્યો છે. સો થેન્ક યુ. મોસ્ટ વેલકમ ડિયર